બોલું બટા આમનો ઉઠ તો ખરો જો કોણ આવ્યું છે કોણ આવ્યું છે માં ભાઈ ભૂલી ગયો કે આજે રક્ષાબંધન છે તું રાખડી વાર ઉલાસીને આદર મૂકું આજે કાચા સૂતરનો તાંતણો વીરાની કલાઈએ બાંધીને તું ભાઈ પાસે તારા દળીની જિંદગી માંગવા આવી છો પણ એ તને નહીં મળે સોનબા અમર આ ભૂલતા તારી જીભ કેમ નથી ચલાતી આજના પવિત્ર દિવસે દુનિયાની દરેક બેન રાખડી બાંધી ભાઈની રક્ષા માંગે છે દુનિયાની દરેક બેન વીરાને આંગણે આશા લઈને આવે છે પણ આજ તું જે આશા લઈને આવી છો એ પૂરી નહીં થાય વીરા હું એવી કોઈ આશા લઈને નથી આવી કે મારે નિરાશ થવું પડે પણ જ્યારે તું આ પવિત્ર બંધનનું અપમાન કરી રહ્યો છે ત્યારે સાંભળી લે કે હું આ ખમીરવંતુ ધરતીનું ધાવણ ધાવી છું હવે તો આ રાખડી તારે હાથે તે દી બંધાશે જે દી તું તારું વેર વાળીને આવીશ ત્યાં સુધી ભૂલી જાજે કે તે કોઈ દિવસ કોઈને બેન કહી હતી અને હું એ ભૂલી જઈશ કે મેં કોઈ દિવસ કોઈને ભાઈ કર્યો હતો ત્યાં હું કર્યું તારા જીભે તે સોળ મને જાકર દીધો નહીં માં જાકારો તો એના હૈયામાંથી એને મને દીધો મારા ખમીરને લલકાર્યું રાખડીને બાને તારા દીકરાને જાઓ થઈ ગઈ કા બાંધી આવે રાખડી તમારા ભાઈને કરિયાવરના ગાડા તો વાય હાલ્યા આવતા હશે મારા ભાઈને તો રાખડીના રખવાડા છે પણ તમે સાંભળી લેજો ધણી જાહો સમજો તો જાહો ને જાણ સમજો તો જાણ પણ હવે જાગતા સુજો મોત કઈ ઘડીએ માથે ત્રાટકશે તેની જાણ નથી મોત માથે ત્રાટકે ઈ પહેલા તો માધવ સંગ એનો ખેલ ખેલી લેશે કાલ ડાયરા વચાળે રૂપાબાનું બીજે હકપણ કરી ફેરા ફેરવી દઈશ નવા સંગ જોતો રહેશે वाह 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 आज गणे दादे दिया वो कहूं गुटायो हो रंग में कहूं माने તો થવા દે કવિરાજ तो कहते कि आनु एक ટીપું જો ધરતી પર પડે તો સાત પાતાળ વિધિને શેષ નાગરે માથે સોનાનું ઢીમ થાય ઢીમ ચિડિયા જો ચાખે તો મારે वो बात को सुहा जो पिए तो मारे गजरात को बाप जो पिए तो चढ़े बेटा ने बेटो जो पिए तो चढ़े बाप ने અને બંને હારે મળીને પીએ તો વાહ કવિરાજ વાહ રંગ છે તમારી સરસ્વતીને તમારી ઓળખાણ તો બાપ આંખ્યું હોય તો જોઈ લે માટીનું પુતળું માણસ રૂપ છો બાકી તું જેથી પાપા પગલી ભરતા ભરતા પડી જતો તો તેની હું તને ખંભા કહીને ખભે ચડાવતો તો આજ એટલા જ વર્ષે અહીં આવ્યો છો એટલે જ તો આંખોને ભરમ થયો કે તમને ક્યાંક જોયા છે અરે બાપ ઈ ભરમ માંગવા તો મારે અહીં આવવું પડ્યું તમે ખરે મોકે આવ્યા છો કવિરાજ તમે તો આખો મલક ફરો છો તો બેન રૂપાબા માટે કોઈ સારો મૂર્તિઓ દેખાડો તો તમારે ફેરો પડી જાય અરે આ 10-12 ગામના મોબાદાર માણસો બેઠા હોય તારી ડેલીએ અને મૂર્તિઓ ન મળે તો લાંછન લાગે તારા ખોયડાને લાંછન લાગી ગયું છે પણ હવે એને ભૂસવું છે એટલે બેનનું હક પણ તો થઈ ગયું તો હારે કે દેવોબાના દીકરા અમર સિંહ હારે પણ એમ મોતના મોંમાં માથું ન નખાય દીકરા હું કાલે તેની મહેમાની માણીને આવ્યો છું અને એ કહેતો તો કે જ્યાં સુધી મારા બાપનું ખૂન કરનારનું માથું ન વાળી નાખો ત્યાં સુધી હું ધાન નહીં પણ ધૂળ ખાઉં છું હું તો માધુબા આ વાત અહીંયા જ પડતી મૂકો ખરી વાત છે કોની માએ સવા શેર સૂટ ખાધી હોય કે હમણાં ઘરે વેર બાંધે એમ તો માધવભાઈ ઓછા ઉતરે એમ નથી બાપ એની પાસે પણ હાલાજી ઠાકોર જેટલી હિંમત વાળું હૈયું છે અને પટ્ટી ઘોડી જેટલી પાણીદાર ઘોડી એમને આંગણે બાંધેલી છે અને એક દી એની કીર્તિના ગીતડા અમારે જ ગાવા પડશે ને જેમ આ જુગ વીતે આપણે હાલાજીને બિરદાવીએ છીએ જો તારા ભાઈઓ ડાયરાને રામ રામ એના આત્માને દુખી કરનાર તું જ છો જ્યાં સુધી તને આ ઘરમાંથી વિદાય નહીં કરું ત્યાં સુધી આ ઘરમાં સુખ નહીં થાય આ ઘરમાંથી રૂપાની આરતી ઉઠશે પણ બહુ બનીને તો એકને જ ઓરડે જશે અમરને
મારા ઘરમાં અમરનું નામ લેનાર આજ જોઉં છું કે તને કોણ બચાવે. બીજાને મારવા જતા તમે તમારા જ હાથે પોતાનો નામનો ચૂંટલો નંદવી નાખ્યો. મને અપશુકનના એંધાણ દેખાય છે. હવે છટ જાઓ અને મણિયારાને ત્યાંથી બીજો ચૂંટલો લઈ આવો. અડધી રાતે હા, હું એક પળ પણ મારા હાથને અડવો રાખવા નથી માંગતી. મારા હાથને અડવો જોઈને મને મારા ચૂંટરમાં અંધારા દેખાય છે. છટ જાઓ ધણી, જાઓ ને. તમે અટાણે છાટ એક જોડ ચૂડલી આપો. ચૂડલી? હા. પણ માં ઘટના માપની ખબર નથી વાહિયાત છે. અધિકાર શહેરીમાં અડધી રાતે માધવને હાથ દેનાર કોણ છે? ઓળખાણ ન પડી માધવ? કવિરાજ તમને તો ક્યારનો ઓળખી ગયો. તો મરદના દીકરા તૈયાર થા. દીકરો તો મરદનો છું. વિશ્વાસ હોય તો એક બેન્ડ નાખું. દગો રમવાની કોશિશ કરી છે તો કોઠીમાંથી કાઢીને માથું ઉતારવાની તૈયારી છે, એટલું યાદ રાખજે. આ દગો નથી રમવો અમર. ખાંડાના ખેલ ખેલવા છે એના ખબર તો મને કેટલાય દી પહેલા મળી ગયા હતા. પણ તારી બેન ઘેર અડવા હાથે બેઠી છે. એને આ ચૂડલીઓ દઈ આવ. કેટલો વખત દે. જા દીધો. અમર સંગ એટલો વિશ્વાસ રાખજે. જે ધરતીનું ધાવણ થઈને તું મોટો થયો છે એ જ ધરતીનું પાણી પીને હું એ મોટો થયો છું. વાળિયા થઈને પૂજાવાના કોટ મારે કાળજે છે. સોન લ્યો આ ચૂડલીઓ. ઠાકર ધણીને અખંડ રાખે. પણ હવે તમારે ઘડી બે ઘડી જ કરવાની છે. ધણી, આજ પહેલો ઘા તારો માધવ. નહીં અમર સંગ, પહેલો ઘા તારો. માધવ સંગ મહેમાન ઉપર પહેલો ઘા ન કરે. મહેમાન તો મોતને મુઠ્ઠીમાં લઈને આવ્યો છે.
ઘૂસખોર, તારી બેનને ચૂંટલો આપવાને બાને તું તારા માણસોને મદદે બોલાવી લાવ્યો. મીના. કોણ કોણ બેન? સોનબા? હા, મારા સોહાગ ચોટલાને બચાવવાની બેન થઈ બાંધવને મદદ કરવા આવી છું. ઉતારી લે મારા ધણીનું માથું. બેનના કપાળના કંગુ ચાલના સામે જાજીવાર જોઈશ માં, તે તો હાથ હૈયું ને અત્યાર ત્રણેય કંપી ઉઠશે. યાદ કર તારા બાપનું વેર. જેની હારે લગનની ચોરીએ ચડી ચૌતલ હોમ્યા છે, તે વરે અગનની સાકે હાથ મેળવ્યા છે. એવા તારા સુહાગ ચાંદલાને તારા હાથે જ ભૂસવા ઊભી થઈ છે. સોન, મારા શેઠાના શણગાર યાદ છે એ દિવસ, જે દિવસે તમે અમરના બાપના લોહીમાં તલવારને લાલ બંગોળ રંગી હતી, અને તે દિવસે અમરના બાપે કવિને કહ્યું હતું કે મારા ભાઈબંધના દીકરાને ટેકો દઈને ઘોડે ચડાવ, એટલે હેમ ખેમ ઘેર ભેળો થાય. આજ હું ઈ ઉપકારના બદલાને વાળવા આવી છું. તો હવે છેટી ઊભી જોયા કર કે કોનું માથું વડાય છે. અરે બાપનું વેર વાળતા માથું વડાશે તોય એમાં આનંદ હશે માધવ. બેનના મળે મરચિયા સાંભળતા મરવાની એ મોજ હશે. હા વીરા, મારા તો આયખાના આગમાંથી કાં તો ચાંદો અને કાં તો સૂરજ સદાને માટે આથમી જશે. એક કોર પાનેતરનો ઓઢાડનારો અને બીજી કોર જવતલનો હોમનારો, મારી જા બાંધો કરતા એ સવાયો વીર. રૂપા બેન, રૂપા. મારી પાસે આયખાની હવે જાજી મૂડી નથી. સેથામાં સિંદૂર ભરી હાથમાં હાથ સોંપો. રૂપા, જોજો હા, તમારી આંખમાંથી આંસુ ન પડે. આ તો તમારા ને મારા મિલનની મોંઘી કડી છે. રૂપા, કોકદી તારા ને મારા મિલનની મોકી ઘડી આવશે એ આશાએ તો અમર જીવતો રહ્યો. અમરના મોહેથી તારા અમૃતનો કટોરો અજમેદાતાએ ઠોળી દીધો. વિદ્યુના અમૃત પીવરામાં પાછી મોત ધરતી પર જન્મ ધરીશ. મારી વાટ જોજો. નહીં રૂપા, નહીં. ઈ ઘડીએ તમને ઉતારી લે મારું માથું. મારે અને રૂપાને છેટું પડે છે. જીવતા જીવતો તે અમને મળવા ન દીધા, મર્યા પછી તો મળું ના કરાવ માધવ. તલવારની ધાર પરના લોહીની સામે શું જોઈ રહ્યા છો? અરે હા, લોહીની સગાઈ યાદ આવતી હશે. તમે ને રૂપાબા એક જ જનેતાની કુખે જન્મ્યા એ સંબંધને સંભાળતા હશો. અરે બળેવને દિવસે રૂપાબા તમને રાખડી બાંધતા એ વખતના એમના આશીર્વાદના વેણ યાદ આવતા હશે. નથી સંભળાતું સોર, નથી સંભળાતું. તો એ સાંભળવું પડશે. વેરની આંધીમાં આંધળા બનેલા સગી બેનના હત્યારા. અરે વેરના વાવેતરમાંથી શું ઉગ્યું? વેરના ઝાડવાને હંમેશા ઝેરના જ ફળ લાગે છે. એ ફળનો સ્વાદ આજ ચાર
પ્યાલામાં તમે વેર નથી. અમૃતના કટોરામાં તમારા વેરના ઝેરને ઘોળ્યું. વેરના પરિણામ આવા વસમાં જ આવે ધણી, વસમાં જ આવે. આ સોન વેરના